આ તો અમારા બોલો ચાલો જમવા ચાલો ગાઈસ તો ચાલો જમવા કઢી રોટલા ચણાનું શાક રોટલા નહીં સોરી રોટલી છે કોકી હા કોકી ચણા હા જમી લો તે મોલું ચણા છે હા ગોલું મોલું જાતે જ જમી રહ્યા હા ચણા છે હા જમો ચોપીને જમો ગોલું મોલું કાઢી નહીં ભાવતી અમને ચણા લેવા છે ચણા ખાઈશ ચાલો જમવા આજ તો તબિયત સારી નહીં તે દાળ ભાત બનાવ્યા છે કશું જ નાખ્યું નહીં અંદર એમને કારણ કે મારી ઘરે કે એસિડિટી થઈ જાય છે હું ચા પીતી નથી ચા ચાલુ કરી દેશે કહું શું થયું કશું જ નાખ્યું નહીં બીજું કંઈ નહીં ખાલી એકવાર દાળ ભાત જ બનાવી દીધે દાળ ભાત તો આમ તો અમે સવારે બનાવીએ છીએ પણ આજે ખાઈ લેશું કારણ શું કરશું આને ચડ્ડી નહીં પહેરાય એ ખાતી તો છે લે પપ્પાને જમવા દે ઓહો મંકી આવે આ તો કશું નહીં બનાવ્યું ખાલી ફટાફટ ભાત તો ફટાફટ દાળ બનાવી દીધી અલે ના ખવડાવો ને એના આપણા પેટમાં દુખતું તું બોલ બસ હવે ઊભો થઈ જા કોઈ દિવસ રાત્રે દાળ ભાત ના ખવાય પણ હું કરું હવે બીમાર થઈ જઈશ પછી કશું ના હોજ્યું કાલે પેલું એ બનાવી તેલ ભાઈ શું બનાવું શાકભાજી લેવા જવાનું રહી જી મારતું બોલ શાકભાજી લેવા જવાનું તો તે રહી ગયું શું કરું ગાઈસ કે તો હલો ગાઈસ કે હલો ગાઈસ કે તને શું કરું તને હા મને ફોટો પાડી દે એમ કે છે આજ તો મેં દાળ ખાધી છે ને મને પેટમાં દુખવાનું હું તો કોઈ દિવસ દાળ નહીં ખાધી દાળ ભાતવાળી હોય કે પેલી મને પેટમાં દુઃખ જ દાળ ખવડી દાળ હા કોઈ દિવસ હું નહીં ખાતી સાચી દૂધ ઠંડુ થાય તો ફ્રીજમાં મૂકી દેજે પછી બાસણ તો ઘસી નાખ્યા હવે ખાલી આ હતા પપ્પા જમી લે એટલે એમનું ઘસે ફટાફટ ફ્રી બસ તું કામ એટલું બધું ખાધું તે તું ખાય તો ખા કરો છો તો ખા કરો તો આવું થાય તું ખાય બહુ ના ખવાય ના ખવાય તું ખાય તો ગાઈસ ને તાવ આવે છે અને દવાખાને જવાનું ના પાડે છે ડૉક્ટરને બીક લાગે છે અને આખા ઘરનું કામ જ કરે છે હું સ્કૂલમાં જાઉં છું અને પપ્પા નોકરી જાય છે તો ઘરમાં શું કરો છો હું પીવું છું તો ગાઈસ તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા ગુડ નાઇટ ગાઈસ અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો બે છોકરાઓ કેટલું હેરાન કરે છે બોલો લાઈક કરો લાઈક કરો કે લાઈક કરો શેર કરો કે સબસ્ક્રાઈબ કરો કે ગાઈસ સપોર્ટ કરજો હવે ને કારણ કે નોકરી જવાનું બંધ થઈ ગયું છે આ બે જણાને કોઈ સાચવવાનું નહીં નોકરી જવાતું નહીં મેં તો પહેલાં તો નોકરી જતી હતી કંઈ વાંધો નહોતો આવતો તો ગુડ નાઇટ ગાઈસ મળીએ કાલે બોલું કે ગુડ નાઇટ